જિલ્લામાં સક્રિય હની ટ્રેપ ટોળકીના શિકાર થયેલા લોકો હવે બીકે ન્યૂઝ ચેનલથી પહેલ બાદ એક પછી એક સામે આવી રહ્યા છે. ત્યારે આજે પાલનપુર પશ્ચિમ પોલીસ મથકમાં હની ટ્રેપની શિકાર થનાર શિક્ષકે વધુ એક નામજોગ ફરિયાદ નોંધાવી છે, જેને પગલે બનાસકાંઠા પોલીસે તપાસનો ઘમઘમાટ શરૂ કર્યો છે. પાલનપુરમાં પશ્ચિમ પોલીસ મથકમાં હની ટ્રેપ મામલે વધુ એક ફરિયાદ નોંધાઈ છે. હની ટ્રેપમાં ડિમ્પલ નામની યુવતીની મધુર વાતોમાં બીજો કોઈ નહીં પણ શિક્ષક ફસાયો છે. હની ટ્રેપમાં ભોગ બનેલ શિક્ષકે યુવતી સહિત 7 લોકો સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. યુવતીએ શિક્ષક સાથે મિત્રતા કરી પ્રેમજળમાં લપેટી લીધો હતો. બાદમાં આબુરોડની એક હોટલમાં યુવતી ફરિયાદીને લઈ ગઈ હતી. પરત અમીરગઢ બોર્ડર નજીક યુવતી અને હની ટ્રેપ ટોળકીએ શિક્ષકને ઘેરી લીધો હતો. શિક્ષકને અન્યાય ગુનામાં ફસાવીને ધમકી આપી શિક્ષક પાસે 10 લાખની માંગણી કરી 7.5 લાખ રૂપિયા શિક્ષક પાસેથી પડાવી લીધા હોવાની પોલીસ ફરિયાદમાં જણાવાયું છે. છેલ્લા કેટલાય સમયથી બનાસકાંઠા જિલ્લામાં હની ટ્રેપ ટોળકીએ અનેક લોકોને ટાર્ગેટ બનાવી લાખો રૂપિયા પડાવી લીધા હોવાની ચર્ચા ટોક ઓફ ધ ટાઉન બની છે. સ્વરૂપન યુવતીનો ઉપયોગ કરી 7 લોકોએ ગેંગ બનાવી આ કાંડ આચરી રહ્યા હતા. તાજેતરમાં બીકે ન્યૂઝ ચેનલ હની ટ્રેપ ટોળકીના મામલે અહેવાલ પ્રસારિત કર્યો હતો અને આ અહેવાલને પગલે આ હની ટ્રેપ કરનાર ટોળકી ભૂગર્ભમાં જતી રહી હતી. જોકે હની ટ્રેપનો ભોગ બનેલા એક શિક્ષકે હિંમત દાખવી એક યુવતી સહિત 7 સામે ફરિયાદ નોંધાવી હતી. હની ટ્રેપમાં યુવતી શિક્ષકને કઈ રીતે પ્રેમજાળમાં ફસાયો અને કેટલા રૂપિયાની માંગણી કરી છે તે નાયબ પોલીસ અધિક્ષક AR જનકાંતે વિસ્તૃત માહિતી મીડિયાને આપી હતી. પાલનપુર સિટીમાં રહેતા રજનીકાંત નાનુભાઈ સુતરિયા, જે દાંતીવાડાના ગાગુંદરા ગામ છે ત્યાં પ્રાથમિક શિક્ષક તરીકે ફરજ બજાવે છે. હવે આરોપીઓએ સાથે મળી અને સદર શિક્ષકને છોકરી પાસે મેસેજ કરાવી અને એની સાથે મિત્રતા બંધાવે છે. આખું કાવતરું કુલ 6 જણા પુરુષ છે અને એક મહિલા છે, આ બધાએ સાથે મળીને કરેલું છે, જેમાં સ્ત્રી સદર શિક્ષક સાથે સારી મીઠી ભાષામાં વાતો કરી અને એને એરોમા સર્કલ બંનેની મુલાકાત કરાવે છે. ત્યાંથી આ શિક્ષક એને આબુ રોડ ફરવા લઈ જાય છે. ફરી અને પરત આવે છે ત્યારે પાછળ આ પુરુષો જે છે એ એની ગાડીની પાછળની ગાડીમાં એનો પીછો ખાનગી રીતે કરે છે. જે સ્ત્રી છે એ પોતે ચાલુ ગાડીએ આ સદર શિક્ષકને કહે છે કે મને વોમિટિંગ થાય છે, ગાડી રોકો. જેવી ગાડી રોકે છે એવા પાછળથી આ માણસો આવી અને ગાડીમાં બેસી જાય છે અને આખું પેલાને કે તું આવું કેમ કર્યું છે, આ છોકરી કોણ છે, શું છે અને કઈ રીતે લઈ ગયો છે, હવે તારી વિરુદ્ધ ફરિયાદ થશે, આવી બધી ધમકીઓ મારી અને એની પાસેથી પૈસા પડાવે છે. થોડા દિવસ પછી પાછા જાય છે અને કહે છે કે પેલી છોકરીને તો વધારે તકલીફ છે, સિરિયસ છે, વધારે પૈસાની જરૂર પડશે. થોડા દિવસ પછી પાછા જાય છે કે સદર છોકરી તો સુસાઇડ કરી જાય એમ છે. આ રીતે ધીમે ધીમે પૈસા પડાવ્યા છે એની પાસે અને આ શિક્ષકે હિંમત કરી અને ફરિયાદ કરી છે, એ પણ ખૂબ સારી વાત છે. અને એ અનુસંધાને પોલીસે તમામ કાર્યવાહી કરી અને આખા ઘટનાનો પર્દાફાશ કર્યો છે, જેમાં ટીવી માધ્યમ દ્વારા અમે એ પણ કહેવા માગીએ છીએ કે આવા અવારા તત્વોના કોઈ શકંજામાં ન આવે. હરેક અજાણ્યા ફોનમાંથી કોઈ પોતાની માહિતી ન આપે, કોઈ પોતાના એવા ખાનગી સ્ત્રી હોય કે પુરુષ હોય એવા પિક્ચરો કે પોતાના સ્ક્રીનશોટ પણ ના મોકલાવે અને ક્યારેય
આવી રીતે ફસાય અને પોતાનું જીવન બરબાદ ન કરે એવી અમે તમામને અપીલ કરીએ છીએ। બનાસકાંઠા જિલ્લામાં હની ટ્રેપ ટોળકી સક્રિય થઈ છે અને અનેક લોકોને હની ટ્રેપમાં ફસાવી અને લાખો રૂપિયાની લૂંટ કરતી ટોળકીના સમાચાર થોડાક દિવસ પહેલાં બીકે ન્યૂઝ ચેનલમાં પ્રસારિત કરવામાં આવ્યા છે। પાલનપુરના એક શિક્ષક દાંતીવાડાના એક ગામમાં ફરજ બજાવે છે, તેને હની ટ્રેપમાં ભોગ બન્યો છે અને શિક્ષકે હિંમત દાખવી અને પાલનપુર પશ્ચિમ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે, જેમાં 7 આરોપીનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેમાં 4 આરોપીના નામ સાથે ઉલ્લેખ કરવામાં આવ્યો છે। એક જલોત્રા, એક ડીસા અને 2 જૂના ડીસાના હની ટ્રેપના આરોપી છે। એક યુવતીનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે। આબુ તરફ લઈ જઈને યુવતી અને અન્ય લોકોએ આ શિક્ષકને ભોગ બનાવીને 10 લાખ રૂપિયાની માગણી કરી હતી। બનાસકાંઠા જિલ્લામાં હની ટ્રેપ ખૂબ જ સક્રિય છે, અનેક લોકો પણ હજુ પણ ભોગ બને છે। જે લોકોએ ભોગ બન્યા છે એ લોકો પોલીસ મથક સુધી પહોંચવાની જરૂર છે, જેથી કરીને મોટા પ્રમાણમાં બનાસકાંઠા જિલ્લામાં હની ટ્રેપ ટોળકીનું પર્દાફાશ થઈ શકે તેમ છે। કેમેરામેન વિશાલ ગોયલ સાથે વિનોદ સુંદેસા, બીકે ન્યૂઝ ચેનલ, પાલનપુર।